पुण्य प्रकाशकम् पाप प्रणाशकम् शास्त्रम् श्री रत्नकरकाकारान्धे मङ्गलम् भगवान् वीरो मङ्गलम् गौतमोगणि मङ्गलम् कुन्दकुन्दार्यौ जैन धर्मोऽस्तु मङ्गलम् जैन धर्मोऽस्तु मङ्गलम्। बोलो श्री महावीर स्वामी भगवान की द्वादशानी दिनवाणी मात की जय। चौबीसों तीर्थंकर भगवान की जय। अप्रमत्त योगीश्वर समन भद्राचार्य देव की जय। सदगुरु देव की जय। परम कृपालु देव की जय। ओम श्री रत्नकरण श्रावकाचार ग्रंथ श्लोक एक प्रश्न संख्या एक पारायण करते। नमो श्री वर्धमानाय निर्धूत कलिलात्मने सालोकानां त्रिलोकानां यद्विद्या दर्पणायते देशयामि समीचीनं धर्मं कर्मानिवर्हणम् संसार दुःखतः सत्त्वान् यो धरत्युत्तमे सुखे सद्दृष्टि ज्ञानवृत्तानि धर्मं धर्मेश्वराविदुः यदीया प्रत्यनीकानि भवन्ति भवपश्यति श्रद्धानां परमार्थानां माप्तागमतपोभृतां त्रिमूढापौर्णमष्टाङ्गं सम्यक् दर्शनमस्मयम् आप्तेनो छिन्न दोषेण सर्वज्ञेनागमेषिणा भवितव्यम् नियोगेन नान्यता याप्तता भवेत् क्षुत्पिपासा जरातङ्क जन्मान्तकभयस्मया न रागद्वेषमोहाश्च यस्ताप्त स प्रकीर्त्यते परमेष्ठी परम् ज्योतिः विरागो विमलाकृति सर्वज्ञो नादिमध्यान्तः सार्वशास्त्रोपलाल्यते अनात्मार्थं विना रागे शास्ता शास्ति सतो हितम् धनं शिल्पी करस्पर्शान् मुरज किमपेक्षते उपज्ञमनुलङ्घ्यम् मद्रष्टेष्टविरोधकम् तत्त्वोपदेशकृत्सारम् शास्त्रम् कापथघट्टनम् विषयाशावशातीतो निरारम्भोपरिजः ज्ञान ध्यान तपो रक्त तपस्वी स प्रशस्यते इदमेवेदृशमेव तत्त्वम् नान्यन्न चान्यथा इत्यकम् पाय शम्भोवत् सन्मार्गे संशयारुचि कर्म पर्वशे शान्ते दुःखे अन्तरितोदये पापबीजे सुखे नाशा श्रद्धानाकाङ्क्षणा श्रुता स्वभावतो शुचो काये रत्नत्रये पवित्रिते निर्जुक्सा गुणप्रीति मता निर्विचिकित्सता कापचे पथि दुःखानाम् पापथस्येत्यसम्मति असम्पृक्तिरनुकीर्ति रमूढा दृष्टिरुच्यते स्वयं शुद्धस्य मार्गस्य बालाशक्तजनाश्रयाम् वाच्यताम् यत् प्रमादन्ति तद्वदन्त्युपगूहनम् दर्शनाचरणाद्वापि जलताम् धर्मवत्सलै प्रत्यवस्थापनम् प्राज्ञे स्थितीकरणमुच्यते स्वयुत्थान् प्रति सद्भाव सानाथापेत केशवा प्रतिपत्तिर्यथा योग्यम् वात्सल्यमपि लभ्यते अज्ञानातिमिरव्याप्तिमपाकृत्य यथा यथम् जिनशासनमाहात्म्य प्रकाशस्यात्मभावना तावद्दन् 18 श्लोक सुधी आपने
સમ્યક દર્શન ના 8 અંદાજે પૂર્ણ થયા છે કાલે આપણે ફતેમાં. હવે શ્લોક 19માં અને 20માં જે 8 અંગમાં પ્રસિદ્ધ થયા તેવા પુરુષોનું નામ છે જેની આપણે કથા વાર્તા સાંભળી છે. અને 21માં શ્લોકમાં સમ્યક દર્શન નો વિશિષ્ટ મહાત્મ્ય બતાવ્યું છે. એટલે આપણે આજે એનો સમ્યક દર્શન નો શું વિશેષ મહાત્મ્ય છે, એટલે સમ્યક દર્શનમાં 8 અંગનો મહાત્મ્ય, કે 8 અંગ કેમ અનિવાર્ય છે તે એનું વર્ણન કર્યું છે 21માં શ્લોક. આપણે સંક્ષિપ્ત પ્રભાવના અંગમાં પ્રસિદ્ધ થયેલા વજ્રકુમાર મુનિની કથા આપણે થોડું વિચારણા કરી લઈએ. વજ્રકુમાર મુનિ એમનો જન્મ થતા પહેલા જ એમના પિતા વિરક્ત થઈ ગયા, એટલે તે વિરક્ત થઈને દીક્ષા લઈ લે છે. એમની માતા જયારે વજ્રકુમાર મુનિ ગર્ભમાં હતા ત્યારે એમની માતાને એવો દોહલો પડે આમનો ફલ ખાવાનો, કે મારે આમ કેરી ખાવી છે એમ ઈચ્છા થાય છે. તો બધે કેરી શોધવા જાય પણ ક્યાંય મળે નહીં એમના પિતાને. પછી એક દિવસ રાજાના ઉદ્યાનમાં કેરી શોધવા જાય છે, તો એ જ્યાં જે જગ્યાએ બીજા કોઈ પણ આંબા વૃક્ષ ઉપર કેરી હતી નહીં, કોઈ પણ આંબા ઉપર ખાલી એક જ આંબા ઉપર કેરી હતી. એને એના વૃક્ષની વિશેષતા હતી કે એના નીચે એક નિરાજ બેસીને સાધના કરતા હતા. એટલે એ જે વજ્રકુમાર મુનિના પિતા હતા એમને ત્યાંથી કેરી લીધી અને કેરી કોઈ સાથે મોકલી દીધી એમની માતા પાસે, અને પછી એમને ધર્મનો ઉપદેશ સાંભળીને પછી ત્યાં દીક્ષા લઈ લીધી, પાછા આપણી પત્ની પાસે ગયા નહીં. પછી એમની માતાએ જાણ્યું કે એમને તો દીક્ષા લઈ લીધી છે એટલે હવે મારે શું કરો, તો એમના ભાઈને ઘરે જઈને પછી પુત્રને જન્મ આપે છે. પુત્રને જન્મ આપે છે અને પછી થોડાક દિવસ થાય, શુદ્ધિ થાય અને પછી મુનિરાજ દર્શન કરવા માટે લઈ જાય છે પુત્રની પાસે. તો એને જોઈને પછી પાછો આખું યાદ આવી જાય છે કે આને મને આવી રીતે આવી અવસ્થામાં છોડી દઈને પોતે દીક્ષા લઈને હવે ધર્મ કરવા બેઠો છે, તો લો સંભાળો તમારા પુત્રને, એમ કરીને પુત્રને એમના ચરણોમાં નાખીને પોતે જતી રહે છે. તો એ મુનિરાજ તો પોતાની સાધનામાં લીન હતા, તો એને પુત્રનું શું થાય, તો એક વિદ્યાધર આવે છે, દિવાકર દેવ નામના એક વિદ્યાધર ત્યાંથી ગુજરે છે, તો એમનું વિમાન ત્યાં રૂકી જાય છે. એટલે વિદ્યાધર અને વિદ્યાધરની પત્ની બંને મુનિરાજના દર્શન કરે છે, પેલા બાલકને પછી લઈને જતા રહે છે. એમને સંતાન નથી એટલે પછી બાલકને લઈને જાય છે અને પછી એનું પાલન પોષણ કરે છે. એનું નામ વજ્રકુમાર એમ રાખવામાં આવે છે. હવે એ વજ્રકુમાર મોટા થઈ જાય છે અને પછી એકવાર એને પૂછે છે એમના કે એને કઈક એવો સંકેત મળે છે કે આ એના સાચા પિતા નથી, એટલે એ પછી પૂછે છે એ વિદ્યાધરને કે મારા સાચા પિતા કોણ છે, હું ક્યાંથી જન્મ્યો છું એ મને બતાવો, હું ખરેખર મારો જન્મ કુલ એ બધું શું છે એની મને જાણ કરાવો. એટલે પછી વિદ્યાધર એને આખું વૃત્તાંત બતાવે છે કે આમ આમ થયું તું તારી સાથે અને તારા પિતા મુનિ થઈ ગયા છે. એ કહે છે કે મારે મારા પિતાનું દર્શન કરવા જવું છે, એમ કરીને પછી વજ્રકુમાર એમના પિતાનું દર્શન કરવા જાય છે. દર્શન કરવા જાય છે તો ત્યાં એ પણ વિરક્ત થઈ જાય છે, એટલે એની સાથે એના બીજા બધા ભાઈ ને એના પિતા એટલે જેને પાલન પોષણ કર્યું દિવાકર દેવ વિદ્યાધર એ બધા સાથે આવે છે. તો એ બધાને કહે છે એમના બધા રજા લઈને પછી દીક્ષા લઈ લે છે, એ બધાને પાછા મોકલી દે છે. તો એના પિતા પાસે એ પણ દીક્ષા લઈ લે. હવે દીક્ષા લઈને પણ એનું નામ વજ્રકુમાર મુનિ એવી રીતે જ રાખવામાં આવે છે. પછી એવી રીતે આપણી પોતાની સમ્યક દર્શન જ્ઞાન ચારિત્ર તપરૂપ આરાધના ચારે આરાધનામાં લીન થઈ જાય છે અને ખૂબ સારી રીતે એકદમ નિરતિચાર દીક્ષાનું પાલન કરે છે અને અંદરથી પણ યથાશક્તિ સાધના કરે છે અંતરંગ સાધના. એવી રીતે એના દિવસ જતા હતા. એક દિવસ આ જે ઘટના આ દીક્ષા નહીં ચાલ થાય એના દરમિયાન જ એક ઘટના મથુરા નગરીમાં બીજી ઘટે છે કે એક પુતિભંજ નામનો રાજા હોય છે, એની પત્ની ઉર્વિલા હોય છે. ઉર્વિલા અત્યંત જીન ધર્મમાં અનુરાગ રાખવા વાળી હોય છે અને એનો નિયમ હોય છે કે અષ્ટાનિકા પર્વમાં
ત્રણ વાર રથ કાઢો એટલે ધર્મની પ્રભાવના માટે શું કહીએ, રથને તમે આપણે અહીંયા વરઘોડો એમ કહેવાય છે, ભગવાનની રથ યાત્રા કાઢે છે. તો એ અષ્ટાનિકા પર્વમાં ત્રણ વાર રથ યાત્રા કાઢવી એવો એનો નિયમ હોય છે. તો એવી રીતે ધર્મની પ્રભાવના કરતી હોય છે. તો એને એ જ નગરીમાં એનો તેવો નિયમ ચાલે છે. એને દરમિયાન ત્યાં એક દરિદ્રા નામની એક કન્યા હોય છે. તો એક દિવસ શ્રી મુનિરાજ વજ્રકુમાર મુનિરાજ એક બીજા મુનિરાજ સાથે આહાર ચર્યા કરીને ગુજરતા હોય છે. તો એ એકદમ એને જોવે છે. એ દરિદ્રા નામની જે કન્યા હોય છે તે જૂઠા પત્તલ હોય ને, પત્તલ ને શું કહેવાય ગુજરાતીમાં, પાત્રા, તો એ ચાટતી હતી. એમાં જે ચોખા ચોટેલા હોય ને એ ચાટતી હતી. એના પાસે કઈ ખાવાનું નહોતું. તો એની દશા જોઈને મુનિરાજ એકદમ કરુણાભાવથી કેવો જુઓ કર્મોની કેવી વિચિત્રતા છે, આ જો આ મનુષ્ય અવતાર મળ્યો છે પણ આની દશા પશુઓ કૂતરાઓ જેવી છે. એટલે એનો શિષ્યનું વચન સાંભળીને ગુરુ એમ કહે છે કે આની દશા અત્યારે તો આવી છે પણ કર્મોની વિચિત્રતા બહુ બલવાન છે. આજે તો આ દરિદ્રા છે પણ એક દિવસ એવો આવશે કે આ પર્યાયમાં આ રાજાની પટરાની બનશે. એટલે એ બંને એવી વાતો કરે છે કર્મોની વિચિત્રતાની. એટલામાં એક બૌદ્ધ ભિક્ષુક હોય છે, એમની વાત સાંભળે છે. એમને પણ એમ થાય કે જૈન ધર્મમાં જે સાધુ હોય ને એ જે એક વચન કહેતા હોય ને ક્યારે જૂઠું નથી પડતું. તો જોઈએ આ કેવી રીતે સત્ય પડે છે આ વચન. એમ કરીને એ દરિદ્રાને તે બૌદ્ધ ભિક્ષુ સાથે લઈ જાય છે એમનું જે સંઘ હોય એમાં. પછી એમના સંઘમાં એ રહેવા લાગે છે. એનું લાલન પાલન બૌદ્ધ ભિક્ષુઓની આશ્રયમાં થતું હોય છે અને ખૂબ સારી રીતે મોટી થાય છે અને પછી એનું પાલન પોષણ થાય. તો એક વાર રાજા એ બૌદ્ધ ભિક્ષુઓની પેલું જે નિવાસ સ્થાન હોય છે ને એ જગ્યાએ જાય છે એમના સંઘમાં. તો રાજા ત્યાં નમસ્કાર કરે છે. ત્યાં એ જે બાલિકા હતી તે ઉદ્યાનમાં ઝૂલો હિંચકો ઝૂલતી હોય, ઝૂલો ઝૂલતી હતી. તો ત્યાં જોઈને રાજા એના ઉપર આસક્ત થઈ જાય છે. ને પેલા બૌદ્ધ ભિક્ષુઓને કહે છે કે આ કન્યા અમારે લઈ જવી છે ને અમને આપી દો. ત્યારે એ ભિક્ષુઓ એમને કહે છે કે તમે બૌદ્ધ ધર્મ અંગીકાર કરો તો અમે તમને આ કન્યા આપી દઈએ. એટલે તીવ્ર ઈચ્છા અંદરથી હોય તો પછી કંઈ પણ કરવા માટે, કંઈ પણ મરીને પણ મારે આ ઈચ્છા પૂરી કરવી છે એવો તીવ્ર કષાયનો ઉદય હોય ને ત્યારે જીવ એવું કરવા લાગે. એટલે એને રાજાએ બૌદ્ધ ધર્મ અંગીકાર કર્યો ને એ કન્યાને લઈ જાય છે. પછી એનામાં એટલો અનુરક્ત હોય છે કે એને પટરાજી બનાવી દે છે. હવે એને પટરાજી બનાવી દીધી તો એને તો નાનપણથી બૌદ્ધ ભિક્ષુ પાસે જ રહી હતી એટલે એને પટરાજી બનાવે છે. અને પછી એ કન્યાને પણ એકદમ દરિદ્ર હોય ત્યાંથી પછી રાજાની પટરાની બની જાય એટલે તો મતી પછી એકદમ પતન થવા લાગે છે ધીમે ધીમે. કે એટલો અહંકાર આવી જાય ને એકદમ કે જેને ક્યારે કોઈ વસ્તુ મળી જ નહીં હોય એને એકદમ મળે તો એનું માન એટલું એને તેવી રીતે સાચવી ન શકે, એને એની મનમાં એટલો ખ્યાલ નહીં આવે. તો હવે એવી રીતે દિવસો ગુજરે છે. તો એક દિવસ અષ્ટાનિકા પર્વ આવે છે, એમાં ઉર્વિલા એની રથયાત્રા કાઢે છે, જે રાજાની રાણી ઉર્વિલા હતી. તો એ રથયાત્રા કાઢે ત્યારે પેલી પટરાની જે છે એ રાજાને એમ કહે છે કે આના રથને આગળ મારો રથ પહેલા હોવો જોઈએ. એટલે આમ તો કોઈનો પણ રથ આગળ હોય તો કઈ વાંધો નહીં, પણ જે આટલા સમયથી જીનશાસ્ત્રની જેવી રીતે પ્રભાવના થઈ રહી હતી એમાં વિઘ્ન આવે છે. અને એમાં વિઘ્ન કેમ આવે છે કે ઈર્ષ્યા ભાવને લીધે કશાયને કારણથી વિઘ્ન આવે છે. કંઈક સારા ભાવથી એનાથી સારો કંઈક કાર્ય થતું હોય તો વાંધો નથી, પણ એનાથી સારું કાર્ય નથી થવાનું, પણ એક માત્ર ઈર્ષ્યા ભાવના કારણથી એમ કહે છે કે મારો રથ પહેલા આવવો જોઈએ. એટલે એ રાણીને એવું થાય છે, ઉર્વિલા રાણીને, કે આ સત ઉપર અસતની વિજય તો કેવી રીતે થાય. એટલે જો પ્રભાના જીનશાસનની આ સમયમાં આ દિવસને આવી રીતે જ થતી હતી તો હવે એમાં વિઘ્ન આવી રીતે આવ્યું છે તો એ બરાબર નથી. એટલે એ પોતે તો અશક્ત હતી, કેમ કે રાજા એનો એટલો નહોતો માનતો, એની જે દરિદ્રા હતી એનો જ માનતો. એટલે પછી એમ વિચાર કરે છે કે હવે મારા ભગવાનની શરણ સિવાય બીજું કઈ ઉપાય નથી. એમ વિચારીને તે આહાર જલના ત્યાગ કરી ને જ્યાં સુધી આ સંકટ ટળે નહીં ત્યાં સુધી હું આહાર જલને ગ્રહણ નહીં કરું, ભગવાનનો જાપ જ કરીશ, એવી રીતે એ અંદરથી એવું નિશ્ચય કરી લે છે. તો બે દિવસ ત્રણ દિવસ ગુજરે છે. એટલામાં એ વજ્રકુમાર મુનિનો પાસે એક મુનિરાજ આવે છે. ના સોરી, વજ્રકુમાર મુનિ એ જ નગરમાં હોય છે ને એમની પાસે દિવાકર દેવાદી વિદ્યાધર એમના દર્શન કરવા હોય છે. કેમ કે એનું પાલન પોષણ કર્યું હતું ને એમને, એટલે પહેલા અનુરાગ તો હોય જ અંદરથી,
ને પછી મુનિ દીક્ષા લીધી એટલે ભક્તિ પણ હોય એટલે એમના દર્શન વંદન કરવા આવે છે. તો ત્યાં દિવાકર દેવ આવે છે અને પછી મહારાજને પૂછે છે કે મુનિરાજ, અમારો શ્રાવક જીવન છે ને સાધુઓની સેવા કરવી એ અમારું કર્તવ્ય છે, તો અમે અહીંયા આવ્યા છીએ તો આ નગરીમાં અમારે લાયક કંઈક ઉત્તમ કાર્ય હોય, કંઈક સેવા હોય જેનાથી અમે જૈન ધર્મની પ્રભાવના કે જૈન ધર્મની સેવા કરી શકીએ, એવો કઈ ઉપાય હોય, એવું કઈ કાર્ય હોય તો અમને બતાવો. ત્યારે વજ્રકુમાર મુનિ એ વિદ્યાધરને કહે છે કે તમે જઈને આ જગ્યાએ ઉર્વિલા છે તે સંકટમાં છે ને એને જે આટલા કાળથી જેવી રીતે ધર્મ પ્રભાવના કરતી હતી એવી રીતે એમાં કંઈક વિઘ્ન આવ્યું છે, તો તે વિઘ્નનું નિવારણ કરીને તમે જીન શાસનનો મહાત્મ્યનો પ્રસાર કરો, જીન શાસનના મહાત્મ્યનો પ્રકાશ કરો. તો એ દિવાકર દેવ ત્યાં જાય છે. પછી વિદ્યાધર પાસે ઘણી બધી શક્તિઓ હોય છે, ઘણી બધી વિદ્યાઓ છે, તો એના બલથી પછી જીન શાસનનો જે રથ છે એને આગળ કરીને પછી આવી રીતે છે જીન શાસન જીન ધર્મની પ્રભાવના કરે છે. એટલે આ પ્રભાવના અંગમાં વજ્રકુમાર મુનિરાજ આવી રીતે પ્રસિદ્ધ થયા છે. કેમ? અસત ઉપર સતની વિજય થઈ હતી. સારું કામ થતું હોય તો એમાં કઈ વાંધો નથી, કોઈ પણ દર્શનથી થાય, કોઈ પણ ધર્મથી થાય, જ્યાં વિતરાગતાનું પોષણ થાય, લોકો રાગ દ્વેષ રહિત વિતરાગતા તરફ વળતા હોય તો કઈ વાંધો નથી, પણ જ્યાં વિતરાગતા ઢંકાઈ જાય છે ને પછી મિથ્યા મતોનો પ્રચાર પ્રસાર થાય તો એ યોગ્ય નથી, એવી ભાવનાથી વજ્રકુમાર મુનિરાજે આવી ધર્મની પ્રભાવના કરાવી હતી. એટલે તે આ ધર્મ પ્રભાવનામાં પ્રસિદ્ધ થયા છે. આવી રીતે પ્રભાવના અંગની કથા પૂર્ણ થઈ. આપણે સમ્યક દ્રષ્ટિ છીએ તો થવું છે અને એના માર્ગમાં ચાલી રહ્યા છે, એટલે યથા યોગ્ય ઉપાય કરીને આપણે જીન ધર્મની પ્રભાવના બહારથી અને અંદરથી આપણી આત્માની પ્રભાવના, આપણી આત્મામાં રત્નત્રય રૂપ ગુણો કેવી રીતે પ્રકટ કરી શકીએ અને બહારથી શાસનની પ્રભાવના કેવી રીતે કરી શકીએ એનો યથા યોગ્ય વારંવાર વિચાર કરીને તેવા ઉપાયો તેવા સાધનોનું સેવન કરવું યોગ્ય છે. તાવદંજન ચોરોંગે તતો નંત મતિ સ્મૃતા, ઉદ્દાયન સ્તૃતિયેપિ તુરીયેવતિ મતા, તતો જિનેન્દ્ર ભક્તોન્ય વારિષેણ સ્તત પર, વિષ્ણુશ્ચ વજ્રનામા ચ શેષયોર્લક્ષ્યતાં ગતૌ, તાવદંજન ચૌરોંગે તતો નંત મતિ સ્મૃતા, ઉદ્દાયન સ્તૃતિયેપિ તુરીયેવતિ મતા, તતો જિનેન્દ્ર ભક્તોન્યો વારિષેણ સ્તત પર, વિષ્ણુશ્ચ વજ્રનામા ચ શેષયોર્લક્ષ્યતાં ગતૌ. આ આઠ અંગમાં પ્રસિદ્ધ થયેલા જે મહાપુરુષો છે એમના નામો છે. તાવત અંજન ચોરું એટલે તાવત નું અનુસંધાન કર્યું છે કે ક્રમથી, કેવા ક્રમથી, તો પેલો આઠ અંગ નો ક્રમ છે. કેવી રીતે ક્રમ છે બતાવશો ચોપડીમાં જોયા વિના? પેલો કયો અંગ છે? બીજો, ત્રીજો, ચોથો અમૂળ દ્રષ્ટિ, પાંચમો ઉપગુવન, છઠ્ઠો સ્થિતિકરણ, સાતમો વાત્સલ્યના, આઠમો પ્રભાવના. તો એવી રીતે અહીંયા એના ક્રમથી જ અહીંયા નામ લખેલા છે કે પ્રથમ નિશંકિત અંગમાં કોણ પ્રસિદ્ધ થયા? અંજન ચોર. પછી બીજા નિકાંક્ષિત અંગમાં કોણ પ્રસિદ્ધ થયા? અનંતમતી. ચોથા ત્રીજા નિર્વિચિકિત્સા અંગમાં કોણ પ્રસિદ્ધ થયા? ઉદયન રાજા. ને ચોથા અમૂર્ત દ્રષ્ટિ અંગમાં રેવતી રાની. આ ચાર અંગ છે તે સ્વ સાપેક્ષ છે, એટલે પોતા ઉપર વિશિષ્ટતાથી લાગુ થાય છે. પોતાને અંદર એનો વિકાસ કરવાનો છે, પોતાના અંદર જ વિચાર કરીને પોતાનું સ્વયંનો આચરણ, પોતાની શ્રદ્ધા ભક્તિ જગાવીને આપણે એ પોતામાં પ્રકટ કરવાના છે, બીજા ઉપર એપ્લાય ન કરી શકાય. હવે આ બીજા ચાર શ્લોકનું વર્ણન આવે છે. તતો જિનેન્દ્ર તત એટલે એના પછી,
જિનેન્દ્ર ભક્તોન્ય જિનેન્દ્ર શેઠ જિંદત્ત શેઠ કયા અંગમાં પ્રસિદ્ધ થયા? ઉપભુવન અંગમાં. કેવી રીતે દ્રષ્ટાંત કોઈ ખબર છે? ચોર શુલ્લક ના વેશ માં ચોર આવે છે, પણ એને શુલ્લક નો વેશ છે એટલે ધર્મ ની નિંદા થાય કે આવા વેશધારી લોકો ચોર હોય છે, એટલે એમને ધર્મ ની રક્ષા કરવા માટે કહે છે કે આ તો મેં જ હાર મંગાવ્યો હતો. એમ કરીને તે વેશધારી એટલે જે ચોર હતો એને ચોર ને એવી રીતે બચાવી લે છે. એ સમય તો ચોર ને બચાવે છે કે ધર્મ ને બચાવે છે? એમાં ધર્મ ને બચાવે છે, ચોર ની રક્ષા નથી કરતા. હા, ધર્મ ને. હા, બરાબર છે. પછી વારીશેલ, વારીશેલ મુનિ કયા અંગમાં પ્રસિદ્ધ થયા? સ્થિતિકરણ અંગમાં. પછી વિષ્ણુકુમાર મુનિ કયા અંગમાં? વાત્સલ્ય મને વજ્રકુમાર મુનિ પ્રભાવના. ત્રણ તો આ આઠ અંગમાં ત્રણ તો મુનિરાજ છે, સ્થિતિકરણ, વાત્સલ્ય અને પ્રભાવના. ત્રણમાં તો મુનિ છે, બે સ્ત્રીઓ છે અનંતવતી અને રેવતી રાની, ને ત્રણ પુરુષો છે અંજનચોર, ઉદયન રાજા અને જિંદત્ત શેઠ. તો આવી રીતે યાદ રાખવાનું. આપણે આમની કથા વાર્તા બધું થઈ છે એટલે આના વિશે વધારે લક્ષ્ય નહીં આપીને આગળ વધીએ. શ્લોક 21. આ 21માં શ્લોકમાં સમ્યક દર્શનનું મહાત્મ્ય થયું છે, પ્રકટ કર્યું છે. સમ્યક દર્શનમાં આઠ અંગનું મહાત્મ્ય, કે આઠ અંગની શું અનિવાર્યતા છે? કોઈકને એવી શંકા થાય છે કે યે જો આઠ અંગ હૈ, અરે યે જો સમ્યક દર્શન હૈ, વો તો સ્વ પર કા ભેદ કરકે, સ્વ કો જાનના ઓર પર કો ઉપેક્ષિત કરકે, સ્વ મેં સ્વ કી પ્રતીતિ કરના, યે સમ્યક દર્શન હૈ. તો ઇસમેં આઠ અંગ કી ક્યા આવશ્યકતા હૈ? આઠ અંગ કે બિના ભી સમ્યક દર્શન તો ઇતની પ્રતીતિ હો જાય તો હો સકતા હૈ. તો એટલે એની શંકાના નિવારણ અર્થે, કે એવી શંકા કોઈને ઉત્પન્ન ન થાય, આઠ અંગ યુક્ત જીવ જે હોય એવો સત્પાત્રને સમ્યક દર્શન થઈ શકે છે, એનું મહાત્મ્ય બતાવવા માટે આ શ્લોક લખ્યો છે. નાંગહીનમલમ છેતુમ દર્શનમ જન્મ સંતતિમ નહી મંત્રોક્ષરાન્યૂનો નિહંતિ વિશ્વવેદનામ નાંગહીનમલમ છેતુમ દર્શનમ જન્મ સંતતિ નહી મંત્રોક્ષરાન્યૂનો નિહંતિ વિશ્વવેદનામ. શ્લોક સૌ સાથે. નાંગહીનમલમ છેતુમ દર્શનમ જન્મ સંતતિ નહિ મંત્રોક્ષરાન્યૂનો નિહંતિ વિશ્વવેદનામ. અન્વયાર્થ. અંગહીનમ એટલે અંગરહિત, દર્શનમ એટલે સમ્યક દર્શન, જન્મ સંતતિ એટલે જન્મ મરણની પરંપરાને, છેતુમ નાશ કરવાનો, ન અલમ સમર્થ નથી, જેમ અક્ષર ન્યૂન એટલે અક્ષરહીન મંત્ર હોત એટલે મંત્ર, વિશ્વવેદનામ એટલે વિશ્વવેદનાને ન હી નિહંતી એટલે નાશ કરી શકતો જ નથી. શ્લોકમાં અર્થ કાઢીએ છે. ના અંગહીન મલમ છેતુમ દર્શનમ જન્મ સંતતિ, એટલે દર્શનમ એટલે સમ્યક દર્શનમ, જન્મ સંતતિ એટલે જન્મ મરણ રૂપી જે પરંપરા આવેલી છે, ચાલી રહી છે, એ પરંપરાને ન અંગહીન મલમ એટલે અંગહીન, અંગહીન એટલે આઠ અંગથી રહિત જે છે તે મલમ એટલે મિથ્યાત્વ રૂપી મલ છે, તેને છેતુમ એટલે છેડવામાં સમર્થ નથી. સોરી, મલમ નો અર્થ અહીંયા હિનમ અલમ થાય છે, એટલે અલમ એટલે ન અલમ એટલે સમર્થ નથી. નહી મંત્રક્ષરો ન્યૂનો, હવે દ્રષ્ટાંત આપ્યું છે કેવી રીતે, કે મંત્ર અક્ષર ન્યૂનો,
જે મંત્રમાં અક્ષરની ન્યૂનતા હોય, એકાદ અક્ષર ન્યૂન થઈ જાય, ઓછો થઈ જાય અથવા તો વધી જાય, તે મંત્ર વિષવેદનામ, વિષરૂપી જે કોઈ જીવને વિષ કરડી જાય, તો વિષ કરડી જાય, આખા શરીરમાં વિષ પ્રસરી જાય, તો પછી મંત્ર બોલવામાં આવે છે. તો મંત્ર દ્વારા વિષ ઉતરી શકે છે, પણ જો તે મંત્ર બરાબર રીતે નહીં બોલાય, એક પણ અક્ષરેમાં ન્યૂન થઈ જાય, તો તે વિષ વેદના નહી નિહંતી, નિશ્ચિત રૂપથી તે વિષ વેદના દૂર કરી શકાતી નથી. એવી જ રીતે સમ્યક દર્શનમાં એક પણ અંગ ઓછો હોય તો એક પણ અંગ વિના સમ્યક દર્શન પૂર્ણ સંભવ નથી. પંગુ કહેવાય, સમ્યક દર્શન વિકલાંગ કહેવાય, એક કે પણ અંગ વિના. જેવી રીતે શરીરના બધા અવયવ પરમ આવશ્યક છે, શરીરમાં એક પગ ન હોય તો તે પૂર્ણ કહેવાય, નાક ન હોય તો પૂર્ણ કહેવાય, એક આંખ ન હોય તો પૂર્ણ ન કહેવાય, એવી રીતે સમ્યક દર્શનમાં આઠ અંગ બરાબર હોવા જ જોઈએ. પંડિત પન્નાલાલજી શરીરના એક એક અવયવનો દ્રષ્ટાંત એક એક અંગથી લઈને ખૂબ સરસ રીતે સમજાવ્યું છે કે જેવી રીતે એક એક અંગથી શરીર પૂર્ણતા પ્રાપ્ત થાય છે, એક કે અંગ વિના શરીર કામ કરી શકતું નથી, તેવી જ રીતે આઠ અંગ છે તે પણ સમ્યક દર્શનની પૂર્ણતા માટે અનિવાર્ય છે. અહીંયા એમને લખ્યું છે કે જિસ પ્રકાર મનુષ્ય કે શરીર મેં દો પેર, દો હાથ, નિતંબ, પૃષ્ઠ, ઉરસ્થલ, મસ્તક, એ આઠ અંગ હોતે હૈ, એટલે બે હાથ બે પગ, પછી નિતંબ એટલે આપણે પીઠ નીચેનો ભાગ, પૃષ્ઠ એટલે પીઠ, પીઠ ને શું કહેવાય, કમર ને ઉપર પીઠ કહેવાય ને, ઉરસ્થલ એટલે છાતી, ને મસ્તક એટલે માથું. તો બે હાથ બે પગ, નિતંબ, ઉરસ્થલ, પીઠ અને માથું, એ આઠ અંગ શરીર માટે અનિવાર્ય છે. એવી રીતે સમ્યક દર્શન એક એક દ્રષ્ટાંત હશે કે ઉસી પ્રકાર સમ્યક દર્શન કે ભી નિશંકિત, નિકાંક્ષિત, નિર્વિચિકિત્સા, અમૂર્ત દ્રષ્ટિ, ઉદ્ભવન, સ્થિતિકરણ, વાત્સલ્ય ઓર સ્વભાવના, યે આઠ અંગ હૈ. ઇન આઠ અંગો કે દ્વારા સમ્યક દર્શન કી પૂર્ણતા હોતી હૈ, ઓર સમ્યક દર્શન સંસાર કે સંતતિ કે છેદને રૂપ અપને કામ મેં સમર્થ હોતા હૈ. જબ તક મનુષ્ય શંકાશીલ રહેતા હૈ, તબ તક કિસી કામ મેં આગે નહીં બઢ સકતા હૈ, પરંતુ શંકા કે દૂર હોતે હી ઉસકા પેર આગે બઢને લગતા હૈ. હવે આપણે કઈ પણ કાર્ય કરવું હોય ને તો આગળ વધવું હોય ને તો એમાં શંકા હોય ત્યાં સુધી આપણે આગળ વધતા નથી. જેમ કે આપણે આગળ મંદિરમાં જવું હોય પણ રસ્તામાં કઈક પડેલું છે કે સર્પ છે એમ દેખાઈ જાય તો આપણો પગ આગળ વધે છે, કેમ કે અંદર શંકા ઉત્પન્ન થઈ છે કે માર્ગ સુરક્ષિત નથી, એવી શંકા ઉત્પન્ન થઈ છે. એટલે એવી શંકા છે તો સૌથી પહેલા વ્યક્તિ ચાલે તો કયો પેર, જનરલી કયો પેર આગળ આવે, દાહીનો, એટલે જમણો પગ આગળ વધારતો હોય. તો જેવી રીતે શરીરમાં જમણા પગની અનિવાર્યતા છે, તેવી રીતે ધર્મમાં સમ્યક દર્શનની પ્રાપ્તિમાં નિશંક થવા માટે નિશંકિત અંગની અનિવાર્યતા છે, શંકારહિત થવા માટે અનિવાર્યતા છે. એટલે દાહીના પગનો દ્રષ્ટાંત આપ્યું છે કે જેવી રીતે વ્યક્તિ ને ચાલવું હોય તો તે એનામાં શંકા હોય તો એનો દાહીનો પગ આગળ વધતો નથી, તેવી જ રીતે નિશંકિત અંગ વિના સમ્યક દર્શનમાં જીવ આગળ વધી શકતો નથી. પછી બીજું દ્રષ્ટાંત કે છે કે ઇસકે નિશંકિત અંગ કો મનુષ્ય કે દાહિને પેર કી ઉપમા દી જાતી હૈ, મનુષ્ય કા બાયા પેર કિસી આકાંક્ષા કે વિના હી દાહિને પેર કે પીછે ચલ દેતા હૈ, ઇસીલિયે નિકાંક્ષિત અંગ કે લિયે બાયે પેર કી ઉપમા દી જાતી હૈ. કે જેવી રીતે વ્યક્તિ જમણો પગ આગળ વધે ને પછી ડાબો પગ છે એ પાછળ રહેતો નથી, જમણો પગ ઉઠતા જ પછી એને અનુસરણ કરીને ડાબો પગ ઓટોમેટિક વધે છે, તેવી જ રીતે જો ધર્મમાં એકવાર નિશંક થઈ જાય છે કે ધર્મમાં સુખ છે એવી નિશંકતા આવી જાય છે કે સમ્યક દર્શન પ્રાપ્ત કરવાથી હું સુખને પ્રાપ્ત કરીશ, શાશ્વત સુખને પ્રાપ્ત કરીશ, એવી રીતે નિશંક થઈ જાય છે વ્યક્તિ, તો ઓટોમેટિક જે સાંસારિક વિષય વાસનાઓની આસ્થા છે, સાંસારિક વિષય વાસનાઓને ભોગવાની જે ઈચ્છા છે તે ઓટોમેટિક જ મંદ થવા લાગે છે, વિષય વાસનાઓથી ઓટોમેટિક જ વિરક્તિ થવા લાગે છે. એટલે નિશંકિત અંગની પાછળ ઓટોમેટિક નિકાંક્ષિત અંગ
આવી જ જાય છે. જેવી રીતે જમણા પગની પાછળ ડાબો પગ વધે છે, પછી શરીર કે મલ મૂત્રાદિ કો સાફ કરને કે લિયે મનુષ્ય બાયા હાથ કિસી ગ્લાની કે બિના આગે આતા હૈ, ઇસીલિયે નિર્વિચિકિત્સક અંગ કે લિયે બાયા હાથ ઉપમા દીએ. કે કોઈ પણ મલમૂત્ર દૂર કરવું હોય તો કયા હાથનો ઉપયોગ કરીએ છીએ આપણે? ડાબા હાથનો. તો જેવી રીતે ઓટોમેટિક ડાબો હાથ, કઈ વિચાર નથી કરવું પડતું, ઓટોમેટિક ડાબો હાથ આગળ વધે છે, એવી રીતે નિર્વિચિકિત્સા અંગને ડાબા હાથની ઉપમા આપી છે. પછી શરીર કે કિસી અંગ પર કોઈ આપત્તિ આતી હોય તો ઉસકે નિવારણાર્થ દાહિના હાથ સબસે પહેલે આગે કરતે. કોઈ પણ આવે તો એકદમ ઘરોડી પડે ઉભરતે તો કયો હાથ ઉપડે? એકદમ જમણો હાથ ઉભો થઈ જાય છે. કે કોઈ પણ આપણને એકદમ સામેથી કઈ વસ્તુ આવતી હોય કે પવન આવતો તો આપણે એકદમ જમણો હાથ આગળ આવી જાય છે, એવી રીતે જમણા હાથની ઉપમા કયા અંગને આપી છે? અમૂળ દ્રષ્ટિ. ઇસમે સ્થિતિકરણ કો દિયા હૈ, ઉસકે બાદ અમૂળ દ્રષ્ટિ બાદ દિયા હૈ. શરીર કે કિસી અંગ પર કોઈ આપત્તિ આતી હૈ તો ઉસકે નિવારણાર્થ મનુષ્ય દાહિના હાથ સબસે આગે સબસે પહેલે ઉસ અંગ કી સહાયતા કરતા હૈ, ઇસલિયે સ્થિતિકરણ કે લિયે દાહિને હાથ કી ઉપમા દી જાતી હૈ. ખોટે કાર્યો સે બચને કે લિયે મનુષ્ય કી પીઠ સહાયક હોતી હૈ, અર્થાત ખોટે કાર્યો કો કી ઓર પીઠ દેને સે મનુષ્ય પાપ સે બચ જાતા હૈ, ઇસલિયે ખોટે કાર્યો સે માનસિક વાચનિક ઓર શારીરિક અસહયોગ કરાને વાલે અમૂળ દ્રષ્ટિત્વ અંગ કે લિયે પીઠ કી ઉપમા દી જાતી હૈ. ખોટો કાર્ય કરવા તરફ પીઠ આપી દેવી એમ કહેવામાં આવે છે ને, કે જે કાર્ય ન કરવા જેવું હોય એની તરફ પીઠ કરી દેવી જોઈએ એમ કહેવામાં આવે ને, એવી કહાવત હોય છે. તો એવી જ રીતે વ્યક્તિ ખોટા કાર્ય ન કરવા હોય તો એનામાં મૂળતા જાય તો એ ખોટા કાર્યથી રહિત થઈ શકે છે. એટલે જેટલે અમૂળ દ્રષ્ટિકોણ પ્રકટ થાય તો વ્યક્તિ પાપ કાર્ય છે ને જે ન કરવા યોગ્ય, હે યોગ્ય જે કાર્ય છે એનાથી બચી શકે છે. તો અમૂળ દ્રષ્ટિ અંગ આવે છે ત્યારે જ બચી શકે. એના માટે પીઠનું દ્રષ્ટાંત આપ્યું કે જેવી રીતે ખોટા મૂળતા તરફ પીઠ કરી દેવી એનો અર્થ ભાવાર્થ એ છે. પછી જીસ પ્રકાર મનુષ્ય અપને નિતંબ કો પ્રકટ કરને મેં લજ્જા કા અનુભવ કરતા હૈ ઉસે પ્રકટ નહીં કરતા, ઇસી પ્રકાર સમ્યક દ્રષ્ટિ જીવ કિસી કે દોષો કો પ્રકટ કરને મેં લજ્જા કા અનુભવ કરતા હૈ ઉસે વહ પ્રકટ નહીં કરતા, ઇસલિયે ઉપભુવન અંગ કે લિયે નિતંબ કી ઉપમા દી જાતી હૈ. કે શરીરના એવા જે અંગો છે કે જે આપણે એને વ્યક્તિને બધા સામે ખોલવામાં લજ્જાનો અનુભવ થાય છે, તો એવી જ રીતે સમ્યક દ્રષ્ટિ જીવ છે તેને બીજાના સાધર્મી જીવોના દોષો બહાર કહેવામાં લજ્જાનો અનુભવ થવો જોઈએ. આવું ગણિત કાર્ય હું ન કરી શકું, કેવી રીતે સાધર્મીના દોષ બધાને સામે પ્રચાર કરતા કરીને અને પોતાના ગુણો પણ પોતાની પ્રશંસા કરવામાં પણ લજ્જા ઉત્પન્ન થાય છે, એને શું કહેવાય છે? ઉપભુવન અંગ. એટલે ઉપભુવન અંગને નિતંબની ઉપમા આપી છે. મનુષ્ય કા જીસકે સાથ સ્નેહ હોતા હૈ વહ ઉસે અપને ઉરસ્થલી સે લગાતા હૈ, ઇસલિયે વાત્સલ્ય અંગ કે લિયે ઉરસ્થલી કી ઉપમા દી હૈ, હૃદયની. જેના પ્રતિ પ્રીતિ આવે છે તો ઓટોમેટિક આપણા એને એકદમ ગલે લગાવી દે. કે કોઈ પણ એવા સાધર્મી અત્યારે આપણે અહીંયા ખૂબ આશ્રમમાં દૂરથી આવે ને, કે જેને ઘણા દિવસ પછી જોઈએ તો એકદમ એને ભેટી પડાય છે. ભેટી પડાય ને તો વાત્સલ્ય અંગ કહેવાય છે, કે વાત્સલ્ય અંગને હૃદયનો ઉરસ્થલનો ઉપમા આપી છે. और जिस प्रकार मनुष्य अपना सिर उठाकर अर्थात मुख दिखाकर लोगों को अपनी ओर आकर्षित करता है, उसी प्रकार प्रभाव नाम के द्वारा सम्यक दृष्टि मनुष्य दूसरों को समीचीन धर्म की ओर आकर्षित करता है, इसलिए प्रभावना अंग के लिए शीर अर्थात मस्तक की उपमा दी जाती है. के कोई पण व्यक्ति ने आकर्षित करवो हो तो मोड़ो आम ज व्यक्ति अपने सामने आकर्षित थाय न थाय तो केवी रीते आकर्षित कराय? તો આપણે આપણા મસ્તક એટલે મુખ દ્વારા જ બધા જીવોને આકર્ષિત કરતા હોઈએ છીએ. કે એ મુખની આભા આવી છે, એ આવી રીતે બોલે છે, તો મુખની એમાં કેટલી કોઈ પણ જીવને આપણી તરફ આકર્ષિત કરવું હોય તો એના માટે મુખની આવશ્યકતા કેટલી બધી છે. એવી જ રીતે આ જે પ્રભાવના અંગ છે તે મુખને સમાન છે, મસ્તકને સમાન છે. અપના અપના કાર્ય કરને કે લિયે જીસ પ્રકાર મનુષ્ય કે આઠો અંગ આવશ્યક, ઉસી પ્રકાર અપના અપના કાર્ય કરને કે લિયે સમ્યક દર્શન કે આઠો અંગ આવશ્યક.
કેમ કે સમ્યક દર્શન ની પાત્રતા આ બધી સર્વાંગીણ પાત્રતા એટલે કૃપાળુજી ની સર્વ ગુણાંશે સમ્યક્ત્વ તો આઠ અંગ જો સમ્યક દ્રષ્ટિમાં આવે તો સર્વગુણ સંપન્ન તે સમ્યક દ્રષ્ટિ થાય છે. સર્વગુણ એના ખીલી ઉઠે છે એની આત્મામાં, અને સર્વગુણ જયારે ખીલે છે એનો આંશિક પ્રકટીકરણ થાય છે ત્યારે સમ્યક દર્શન થાય છે. એટલે આ આઠ અંગ અત્યંત આવશ્યક છે. બરાબર છે. જુદી જુદી રીતે મુખ ઉપર જે અવયવો છે તે જુદા જુદા કાર્ય કરે છે, તેવી રીતે આ પ્રભાવના અંગ છે તે પણ જુદા જુદા પ્રકારથી ધર્મ પ્રભાવના કરાવી શકે છે. વેસે તો નિશંક આ શું છે, સરળતાથી આપણને તત્વનો શ્રદ્ધાન થાય, તત્વ ઉપર આપણી આસ્થા વધે, એના માટે આ વિદ્વાનો જ્ઞાની લોકો જુદી જુદા ઉપાયો કરી જુદા જુદા મૌલિક ચિંતન દ્વારા ધર્મને આપણને પીરસે છે. વેસે તો નિશંકિત્વ આદિ આઠ અંગ નિજ ઓર પર કી અપેક્ષા દો દો પ્રકાર કે, પરંતુ વિશેષતા કી અપેક્ષા જબ વિચાર કરતે હૈ તો નિશંકિત નિકાંક્ષિત નિર્વિચિકિત્સા ઓર અમૂળ દ્રષ્ટિ ચાર અંગો કા સંબંધ સ્વ સે અધિક જાન પડતા હૈ. પહેલા આપણે સ્વ સાપેક્ષ છે એમ વાત થઈ, અને ઉપભુવન સ્થિતિકરણ વાત્સલ્ય પ્રભાવના યે ચાર કા સંબંધ સમિષ્ટ સમાજ સે અધિક જાન પડતા હૈ. વ્યક્તિગત સ્વકીય ઉન્નતિ કે લીએ પ્રારંભિક ચાર અંગો કા હોના અત્યંત આવશ્યક છે. એટલે આપણે પોતાનો આત્મિક વિકાસ કરવા માટે પ્રથમના જે ચાર અંગ છે એની અત્યંત આવશ્યકતા છે, અને સમાજમાં સેવા કરવા માટે, જીન શાસનનો ચલાવ માટે અથવા સાધર્મ્ય સાથે વ્યવહાર વર્તન કરવા માટે પાછળના ચાર અંગ અત્યંત આવશ્યક છે. એટલે હવે એની સમાજમાં સામાજિક વ્યવસ્થામાં કેવી રીતે સામાજિક વ્યવસ્થા કેવી રીતે ચાલે છે, એવી રીતે સમ્યક દર્શનમાં ચાર અંગની વ્યવસ્થા કેવી રીતે છે એ બતાવે છે સમાજ નિયમમાં દ્વારા. વ્યક્તિગત સ્વકીય ઉન્નતિ કે લીએ પ્રારંભિક ચાર અંગ કા હોના આવશ્યક છે, ઓર સમિષ્ટ સમાજ થી સંબંધિત ઉન્નતિ કે લીએ ઉપભુવન આદિ ચાર અંગો કા હોના અત્યંત આવશ્યક છે. જીસ સમાજ મેં એક દૂસરે કે દોષ દેખે જાતે હૈ, એટલે એક દૂસરાના દોષ જોવા એને કયો અંગ દોષ કહેવાય છે, અનુપભુવન. કોઈ કિસી કી સહાયતા નહીં કરતા એ કયો દોષ છે, અસ્થિતિકરણ. કિસી કે સુખ દુઃખ મેં સંમિલિત હોકર કે આત્મીયતા પ્રકટ નહીં કરતા એ કયો અંગ છે, કયો દોષ છે, અવાત્સલ્ય. ઓર ન સમીચીન કાર્યો કા પ્રસાર કરતા એટલે અપ્રભાવના. વહ સમાજ બહુ શીઘ્ર હી નષ્ટ હો જાતા હૈ. આવા ગુણો જે સમાજમાં નહીં હોય, જે સમાજમાં રહેવા વાળા લોકોમાં નહીં હોય, તે સમાજ એકદમ નષ્ટ થઈ જાય છે, દીર્ઘકાળ ચાલી શકતો નથી એવો સમાજ. એવી જ રીતે વહ સમાજ બહુ શીઘ્ર નષ્ટ જતા, પરંતુ ઇસકે વિપરીત જીત સમાજ ને દોષ દેખને કી અપેક્ષા ગુણ દેખે જાતા એટલે ઉપભુવન અંગ. વિપત્તિ પડને પર એક દૂસરે કા સહયોગ કિયા જાતા એટલે સ્થિતિકરણ. સબકે સાથ આત્મીય ભાવ રખા જાતા એટલે વાત્સલ્ય અંગ. સમીચીન કાર્ય કા પ્રસાર કિયા જાતા હૈ એટલે પ્રભાવના અંગ. એસે ચાર અંગ જીત જીત સમાજ મેં કે લોગો મેં હોતે ઉસ સમાજ કી ઉત્તરોત્તર ઉન્નતિ હોતી હૈ, તો વહ સમાજ સંસાર મેં ચિરકાલ તક જીવિત રહેતા હૈ. એવી રીતે આ સમાજ અને શરીર એ બંને ઉપર આના ઉપમા આપીને આઠ અંગની અનિવાર્યતા આપણને સમજાવી કે આ આઠ અંગ છે એનો વિશિષ્ટ અત્યંત અનિવાર્ય મહાત્મ્ય સમ્યક દર્શનમાં છે. હજી પણ આપણે બે મિનિટ ટાઈમ છે એનો વિચાર કરીએ કે સમ્યક દર્શનમાં આઠ અંગ અનિવાર્ય કયા છે, એની સાથે આઠ ગુણ પણ કયા છે, પણ કયા છે આઠ ગુણ સમ્યક દ્રષ્ટિમાં હોય છે આઠ ગુણ, આઠ ગુણ કે તે આઠ આભૂષણ કે તે ને આઠ ભૂષણ, કોણ કોણ છે આઠ ભૂષણ, ભક્તિ વાત્સલ્ય નિંદા શમ સંવેગ નિર્વેદ, એક નથી આવતો એક મિનિટ, સંવેગ નિર્વેદ નિંદા ગરહા ઉપશમ ભક્તિ વાત્સલ્ય ને અનુકંપા, આ આઠ આભૂષણ છે. આ આઠ આભૂષણ આ આઠ અંગમાં સમાહિત થઈ જાય છે. આપણે વિચાર કરીએ ને તો શમ ભાવ છે તો તે નિકાંક્ષિત અંગમાં સમાહિત થાય છે, કેમ કે જગતની વસ્તુઓ અને સાંસારિક વસ્તુ વિષય વાસના ન હોય તો કશાયની ઉત્પત્તિ પણ નહીં થાય, ઓટોમેટિક પરિણામ ઉપશાંત રહે. સંવેગ અને નિર્વેગ બંને
નિશંકિત અંગ પર લાગુ પડે છે, સોરી નિકાંક્ષિત અંગમાં, કે સંવેગ છે તે નિશંકિત અંગ છે. ધર્મમાં પ્રીતિ હોય તો તેના પરથી નિશંક થવાય છે, એટલે સંવેગ નિશંકિત અંગમાં આવી જાય છે, સમાહિત થાય છે. નિર્વેગ છે તે જગત સાંસારિક વિષય વાસનાઓથી વિરક્તિ થવી તે નિર્વેગ છે, એટલે એ નિકાંક્ષિત અંગમાં સમાહિત થાય છે. પછી ભક્તિ છે તે વાત્સલ્ય અને પ્રભાવના અંગમાં સમાહિત થાય છે. નિંદા અને ગર્હા ઉપભુવન અને સ્થિતિકરણ અંગમાં આવી જાય છે, ને અનુકંપા છે તે સ્થિતિકરણ અંગમાં, ઉપભુવન અંગમાં, એ બધામાં અનુકંપા સમાહિત થાય છે. કેમ કે અનુકંપા દયા કરુણાનો ભાવ નહીં હોય તો ઉપભુવન, સ્થિતિકરણ, વાત્સલ્ય અંગ આપણમાં પ્રકટ નથી થતા. તેવી જ રીતે આ સમ્યક દ્રષ્ટિના જે આઠ ભૂષણ છે તે પણ આઠ અંગમાં સમાહિત થાય છે. સમ્યક દ્રષ્ટિના પાંચ લક્ષણ છે, સમ, સંવેગ, નિર્વેગ, આસ્તિક્ય અને અનુકંપા. એ પણ આ આઠ અંગ જો સમ્યક દ્રષ્ટિ પ્રકટ કરવાનો પ્રયત્ન કરે તો ઓટોમેટિક આ પાંચે લક્ષણ પણ તેમાં પ્રકટ થાય છે. એટલે આઠ અંગ જે છે, આ કહેવાનો અર્થ એ જ છે કે આઠ અંગ જે છે તેના માટે આપણે અત્યંત પુરુષાર્થ કરવો જોઈએ. વારંવાર પોતાનું આત્મનિરીક્ષણ કરીને આપણે આઠ અંગ દ્વારા આપણી પાત્રતા વધારવાનો, આપણી પાત્રતા પ્રકટ કરવાનો પ્રયત્ન કરવો જોઈએ. જો તેવી સત્પાત્રતા પ્રકટ થાય તો ઓટોમેટિક જ સમ્યક દર્શન આપણામાં આવીને સ્થિત થઈ જશે. એ પણ શોધે છે, સમ્યક દર્શન પણ શોધે છે કે સત્પાત્ર જીવો ક્યાં છે, મારે ત્યાં જઈને રહેવું છે. સત્પાત્રતામાં આવીને સમ્યક દર્શન નિવાસ કરતું હોય છે. એટલે આપણે મને સમ્યક દર્શન કેમ નથી થતું, કેમ નથી થતું, ક્યારે થશે, ક્યારે થશે, એવી આકુલતા નહીં કરીને તેવી પાત્રતા પ્રકટ કરવાનો પ્રયત્ન કરવો જોઈએ. સમય પૂરો છે. હા, એ બરાબર છે, પણ ભક્તિ, વાત્સલ્ય એ બધું પ્રભાવનામાં આવી શકે છે. પણ આમ અનુકંપા છે, એ સ્થિતિકરણ એમાં એકદમ એકદમ પ્રત્યક્ષ ખ્યાલ આવે છે. જે દયા હોય તો ઉદ્ભુવન, સ્થિતિકરણ આદિ અંગનું ઓટોમેટિક પાલન. આવી રીતે આપણે આ આઠ અંગનો સુધી સમ્યક દર્શન સ્વરૂપ સમજાવ્યું છે. હવે આગળ આચાર્ય છ અનાયતમ ને તિન મૂળતા રૂપ સમજાવશે. આવી રીતે 25 દોષ થી રહીત દેવ શાસ્ત્ર ગુરુ ને આઠ અંગ સહિત 25 દોષો થી રહીત સત દેવ શાસ્ત્ર ગુરુ ની શ્રદ્ધા તે સમ્યક દર્શન છે. એવી રીતે સમ્યક દર્શન નું સ્વરૂપ પૂરું થશે. લગભગ હવે થોડા સમય સુધી આપણે સ્વાધ્યાય નહીં થશે, એટલે બધાને આ દિવસ હોય એ દિવસે જે રત્નકરણ શ્રાવકાચાર્ય યાદ કરીને 18 શ્લોક ફરી આપણે આ રત્નકરણ શ્રાવકાચાર્ય નો સ્વાધ્યાય કરીશું. એટલા સમય દરમિયાન 18 શ્લોક બધાને કંઠસ્થ કરવાના છે. એટલે આટલા 18 શ્લોક તો જેને સમ્યક દર્શન પ્રાપ્ત કરવું છે એને કંઠસ્થ કરવા જ જોઈએ. આટલા 18 શ્લોક યાદ કરીને તો રત્નકરણ શ્રાવકાચાર્ય નો હાર્દ છે તે આ 18 શ્લોક છે એકદમ. એટલે એટલો કરવો એવી બધાને નમ્ર વિનંતી છે. પછી આપણી આપણી શક્તિ તો જ પુસ્તક છે ને, ઘરે લઈ જઈ શકાય તો જેને કંઠ પણ ઝેરોક્સ બગડે એ કરતા પુસ્તકો પડી છે અત્યારે લખી લેવા. આપણે યાદ કરવું તો લખવું જ જોઈએ. આપણે યાદ કરવું કેમ કે નાના શ્લોક છે, લખી લેવા ને નોંધ વાય આરથી લખી લેવો. બસ એટલું તો કરી શકે. જોઈ બતાવીશ તો આપણે એક સાથે લખી લેવા. એટલે જો એક સાથે હોય ને તો એક જ પેજ તો આપણે જ લખી લેવાનું. એક સાથે એટલે તમે ગુજરાતીમાં લખશો ને તો બધા વધારે ખ્યાલ આવશે. હા, સંસ્કૃત ની ગુજરાતી ની લખો. ચલો અંતમંગલ કરી. હા, તો વધારે ઉપયોગી. શાસ્ત્રો કા હો પઠન સુખદા લાભ સત્સંગતિ કા સદ્વૃત્તો કા સુજસ કરકે દોષ ઢાંકુ સભી કા બોલો પ્યારે વચન નિત કે આપકા રૂપ ધ્યાન બોલો સેવું
શરણ જિંદકે મોક્ષ જો લો ન પાઉં તો લો સેઉ શરણ જિંદકે મોક્ષ જો લો ન પાઉં ઓમ ભૂલી ચૂકી જય જય આપણે છ ઢાલામાં પણ ચોથી ઢાલમાં ને કે ત્રીજી ઢાલમાં આઠ અંગનો બે શ્લોકમાં વર્ણન છે. આઠ અંગનો ખૂબ સરસ છે, એ પણ યાદ કરવા જેવું છે ને. એ તો હિન્દી છે તો એકદમ યાદ થશે. જીન વચ્ચે મે શંકા નો ભાર સુખ વાંચા ભાને, એ બહુ સરસ છે. આપણે દૈનિક શક્તિ છે ને એમાં છ ઢાલ.